સુરતમાં સચિન જીઆઈડીસીમાં રહેતી 4 વર્ષની બાળકીનું અપહરણ કરી 3 સંતાનના પિતાએ બળાત્કાર ગુજાર્યો હોવાનો એક કિસ્સો સામે આવ્યો છે। આ કેસમાં પોલીસે 3 દિવસમાં જ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી દીધી હતી। વધુમાં સચિન જીઆઈડીસી પોલીસે 250 પાનાની ચાર્જશીટમાં 60 સાક્ષીઓને ઉમેર્યા છે। આ ઉપરાંત પોલીસે આ કેસમાં ફોરેન્સિક પુરાવા મેળવવા FSLના ઉચ્ચ અધિકારીઓ સાથેનું સંકલન પણ કર્યું હતું, જેના કારણે ગાંધીનગર અને સુરત FSLમાંથી તમામ રિપોર્ટ આવી ગયા હતા। શરૂઆતમાં બનાવ બન્યો ત્યારે પોલીસે અપહરણનો ગુનો દાખલ કર્યો હતો। ત્યાર પછી બાળકી જે છે તે સચિન રામેશ્વર કોલોની પાસે ઇન્ડસ્ટ્રીયલ પાર્કની દિવાલ પાસે ભર વરસાદમાં ઝાડી ઝાકરામાંથી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવી હતી। બાળકીના ગળા અને પ્રાઇવેટ પાર્ટમાં ઇજાના નિશાન હતા, જેના આધારે પોલીસે મેડિકલ પરીક્ષણ કરીને બાળકીનું ગળું દબાવી મોત નિપજાવવાની કોશિશ કરી હોવાનું સામે આવ્યું હતું। ગંભીરતાથી લઈ અને વહેલી તકે ફરિયાદી અથવા તો વિક્ટિમ છે એમનું જે ન્યાયની પ્રક્રિયા છે, કારણ કે ન્યાયની પ્રક્રિયા પોલીસ દ્વારા ચાર્જશીટ ફાઇલ કર્યા પછી જ પ્રોસિક્યુશનને આ બધું શરૂ થતું હોય છે, તો લોકોને પોલીસ ન્યાયતંત્ર અને સરકારના તંત્ર પર વિશ્વાસ બેસે એટલા માટે આટલી ઝડપથી આ કાર્યવાહી કરી અને આરોપી વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી। મુંબઈ ક્રૂઝ ડ્રગ્સ કેસમાં ધરપકડ કરાયેલા આર્યન ખાન સાથે વોટ્સઅપ ચેટ સામે આવ્યા બાદ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તેમણે બીજા દિવસે પણ અનન્યા પાંડેની પૂછપરછ ચાલુ રાખી હતી। અનન્યા બપોરે 2:15 આસપાસ એનસીબી ઓફિસ પહોંચી હતી અને સાંજે લગભગ 6:21 આસપાસ પોતાના પિતા ચંકી પાંડે સાથે બહાર આવી હતી। સૂત્રો પાસેથી જે માહિતી પ્રાપ્ત થઈ છે એ માહિતી મુજબ અનન્યાએ ડ્રગ્સ લેવા અને સપ્લાય કરવાની વાતને નકારી હતી। ચંકી પાંડેની પુત્રી અનન્યા પાંડેને ડ્રગ્સ કેસમાં આર્યન ખાન સાથેની ચેટના આધારે સમન્સ પાઠવવામાં આવ્યું હતું। એનસીબીના સૂત્રોના જણાવ્યા અનુસાર આ ચેટમાં આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે અનન્યા ગાંજા વિશેની વાત કરી રહી હતી। એવો પણ આરોપ છે કે અનન્યા તે ચેટમાં ગાંજા ગોઠવવાની વાત પણ કરી રહ્યો હતો। સુરત શહેરમાં ફરી પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો છે। પેટ્રોલ 35 પૈસા અને ડીઝલ પણ 38 પૈસા મોંઘું થયું છે। સુરત શહેરમાં પેટ્રોલ 103.45 રૂપિયા પ્રતિ લિટર જ્યારે ડીઝલ 102.97 રૂપિયા પ્રતિ લિટર વેચાઈ રહ્યું છે। આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ક્રૂડ ઓઇલના ભાવ વધતા જતાં પેટ્રોલ ડીઝલના ભાવ પર પણ અસર જોવા મળી રહી છે, જેથી સામાન્ય જનતા પર સતત પેટ્રોલ ડીઝલના ભાવનો માર પડી રહ્યો છે। જુઓ આ અંગે અમારા સંવાદદાતા સુરજ મિશ્રાનો એક અહેવાલ। દેશમાં આજે ફરી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે, ત્યારે સુરતમાં આજે પેટ્રોલ 103.45 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે ડીઝલ 102.97 રૂપિયામાં વેચાઈ રહ્યું છે। ત્યારે જોઈ શકો છો આજે આપણે અત્યારે હાલ ભારત પેટ્રોલિયમ જે પેટ્રોલ પંપની એજન્સી છે આપણે અત્યારે ઉપસ્થિત થયા છે। અત્યારે જે પેટ્રોલની જે કિંમત છે તેમાં 103.45 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે ડીઝલમાં પણ 102.97 રૂપિયામાં વેચાઈ રહ્યું છે। આજે પેટ્રોલમાં 35 પૈસા અને ડીઝલમાં 38 પૈસાનો ફરીથી ભાવ જે છે તે વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને હાલ અત્યારે જોઈ શકો છો કે પેટ્રોલ પંપ પર જે લાઇન છે તે પણ ઓછી દેખાઈ રહી છે હાલ અત્યારે। જે રીતે સતત આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના જે સતત ભાવ વધી રહ્યા છે તેને લઈને પેટ્રોલ અને ડીઝલનો જે ભાવ છે તે સતત વધી રહ્યો છે। પેટ્રોલ ડીઝલ સાથે હવે જે સીએનજી ગેસ છે તેના પણ સતત ભાવ વધી રહ્યા છે, તો કશે ને કશે જે અત્યારે જે હાલ અત્યારે પરિસ્થિતિ દેખાઈ રહી છે તેને જોતાં સ્પષ્ટ એ જ લાગ્યું છે કે જે રીતે હાલ અત્યારે સતત પેટ્રોલ અને ડીઝલના ભાવ વધી રહ્યા છે તેને જોતાં હવે લોકો જે આમ જનતા છે ત્યાં જે મોંઘવારી છે ખૂબ જ ક્રાઇમમાં પકડ્યો છે, જે આગામી દિવસોમાં જે દિવાળીનો જે સૌથી મોટો તહેવાર છે ત્યારે જે રીતે સતત પેટ્રોલ અને ડીઝલના ભાવ વધી રહ્યા છે તેને જોતાં હાલ અત્યારે હવે લોકો જે આમાં કંઈક રાહત મળે તેમ માંગ કરી રહ્યા છે। કેમેરા પર્સન અમિત સિંહ રાજપૂત સાથે સુરજ મિશ્રા, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત। ખાણીપીણીની વાત કરીએ કે કિચનની વાત કરીએ, કિચનનો જે સૌથી મહત્ત્વનો અને મુખ્ય સામાન હોય એ છે શાકભાજી, અને શાકભાજીના ભાવ અત્યારે તો આસમાને પહોંચી ગયા છે। ઉત્પાદન ઓછું થતાં શાકભાજીની માંગ વધતા જતાં સ્થાનિક બજારોમાં શાકભાજીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે। ગૃહિણીઓ અને ઘર ચલાવનારા પુરુષો પણ પોતાની કમાણી પર કાતર ફેરવાતી હોવાને લીધે આ મોંઘવારીથી પરેશાન થઈ ગયા છે, અને રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુ જે શાકભાજી છે ખાસ કરીને એને લીધે ખિસ્સા પરનું ભારણ પણ વધી રહ્યું છે, જેથી કરીને ઘરનું એક સામાન્ય પરિવારનું બજેટ પણ ખોરવાઈ રહ્યું છે। અત્યારે હાલ તો આમ પહેલાં તો જોવા જતા તો 10-15 રૂપિયાનું શાકભાજી આવી જતું હતું, પણ હાલમાં તો આપણે શાકભાજી લેવા જઈએ તો એને બહુ જ મોંઘવારી છે, ડાયરેક્ટ 100 રૂપિયાનું શાકભાજી, અને શાકભાજીના તો એના ઓપ્શનમાં અમે કઠોળ પણ ખાતા હતા, પણ કઠોળના પણ ભાવ એટલા બધા જ છે
અને અત્યારે અમે શાકભાજી બનાવતા હશે ને તો એમાં 50% તો પાણીનો અમે ઉપયોગ કરીએ છીએ. બીજું બધું જે વસ્તુ હોય એની 50% જ ઉપયોગ કરીએ છીએ, કેમ કે સ્વાદ પૂરતું જ વાપરીએ. કેમ કે ભાવ વધારો એટલો બધો છે ને, તમારે કઈ રીતે અમારું ગુજરાન કરવું એ જ ખબર નથી પડતી. હજી આ બાજુ સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડવાથી બધું ખેતીનો પાક બધો નિષ્ફળ થઈ ગયો છે. અને અહીંયાથી સાબરકાંઠાની જે શાકભાજી છે એ બધી આ બાજુ લોડિંગ ચાલુ છે, એના હિસાબે આજે 80-90% શાકભાજીમાં વધારો જોવા મળે. આણંદ જિલ્લામાં વલ્લભ વિદ્યાનગર ખાતે શહીદ ચોકમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ કોંગ્રેસના સોશિયલ મીડિયા સેલના અગ્રણી જીગર વાઘેલા શહીદોને બૂટ પહેરીને શ્રદ્ધાંજલિ આપી રહ્યા હતા. તેમની આ વાતને લીધે ત્યાં હાજર જે સ્થાનિકો હતા તેઓ રોષે ભરાયા હતા અને આ વાતને શહીદોનું ઘોર અપમાન થયું હોવાનું જણાવ્યું હતું. આ અંગે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ને આ વાતની જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે તેમણે ભવિષ્યમાં આવી ઘટના ફરીવાર નહીં થાય અને ધ્યાન રાખવામાં આવશે તેમ જણાવ્યું હતું. આપ જ્યારે આ વાત કરો છો ત્યારે મોટા ભાગે તમે વાત કરો છો ત્યાં, પણ ખરેખર જ્યારે આપણે સૈનિકોને શહીદીની માટે એમને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ હોય ત્યારે શિસ્ત સાથે રહેવું જોઈએ તેવો હું પોતે આગ્રહી છું. એમને 100% મારી ધ્યાનમાં આવશે, આપ જણાવ્યા મુજબ જે કંઈ હશે અને ચોક્કસ આ બાબતે હું ધ્યાન પૂરીશ અને ભવિષ્યની અંદર આ ટાઈપનું કંઈ ના થાય. કારણ કે મારી ધ્યાનમાં હજુ સુધી આવ્યું નથી, પણ આપ જ્યારે આપજો એવા કોઈ અમારા કાર્યકર્તાથી કદાચ ભૂલ થઈ હોય તો એને અમે સંપૂર્ણપણે એ બાબતે એને હું ધ્યાન દોરીશું. તાપી જિલ્લાના મુખ્યમથક ખાતે સાંસદ પ્રભુ વાસવાનાના અધ્યક્ષ સ્થાને પોલીસ શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 3 ASI અને 1 TRBના જવાનના પરિવારના સભ્યોને શાલ ઓઢીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કોરોના મહાબીમારી સમયે પોતાની ફરજ ઉપર જીવ ગુમાવનાર કોરોના વોરિયર્સ પોલીસ કર્મચારીઓને શ્રદ્ધાંજલિ આપવા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે પોલીસ કર્મીઓ પોતાની શહાદત વરી છે એવા ASI પ્રતાપભાઈ પાડવી, ASI રાજેન્દ્રભાઈ કોટવાલ, ASI ગુણવંતભાઈ ગામિત તેમજ TRB ધર્મેશભાઈ ચૌધરી, આ 4 પોલીસ જવાનોએ ચાલુ સર્વિસ દરમિયાન કોરોના કાળની ફરજ બજાવતા પોતે મરણ પામ્યા. અને જે રીતે પોલીસ કર્મીઓ સેવા બજાવે છે ત્યારે એની પાછળ એમના પરિવારનું પણ યોગદાન હોય છે. ત્યારે આ પોલીસ કર્મીઓ ફરજ બજાવતા જે પરિવારનું યોગદાન છે એની પણ કદર કરી અને આજે એમને અમે સન્માન કર્યું છે. લોકોની સુરક્ષા કરતા પોતાના જીવની આહુતિ આપી છે, એમને આપણે ગૌરવપૂર્વક એમનું સન્માન કરવા, એમના પરિવારજનનું સન્માન કરવા આજે એકઠા થયા છીએ. આપણે જોયું છે કે કોરોના કાળમાં આખો સમાજ ભયભીત હતો, બધા જ લોકો મેડિકલી હોય કે ટ્રાન્સપોર્ટની બાબત હોય, કીટ પહોંચાડવાની બાબત હોય, ઘણી બધી મુશ્કેલીઓ હતી. એ સમયે પણ આપણા કોરોના વોરિયર્સ જે અગત્યની સર્વિસીસ છે સરકારની એ અવિરત ચાલુ હતી. જૂનાગઢના ગિરનારમાંથી ચંદનના 6 વૃક્ષોની તસ્કરી કરાઈ હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા ઇસમો દ્વારા ચંદનના ઝાડ કાપવામાં આવ્યા હતા. ગિરનારની દક્ષિણ રેન્જમાં આવેલ લાલઢોરી વિસ્તારમાંથી ચંદનના ઝાડની ચોરી કરાઈ હોવાની બાતમી મળ્યા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને આ જાણ કરાયા બાદ વન વિભાગે સંપૂર્ણપણે તપાસ હાથ ધરી હતી. જૂનાગઢ વન વિભાગ હેઠળ ડુંગર દક્ષિણ રેન્જના રેવન્યુ વિસ્તાર એટલે કે લાલઢોરી વિસ્તારમાં ગત રાત્રિના અજાણ્યા ઇસમો દ્વારા અંદાજિત 6 જેટલા ચંદનના વૃક્ષોનું કટિંગ કરવામાં આવેલ હોવાનું સ્ટાફના પ્રેરણા દરમિયાન ધ્યાનમાં આવે છે. હાલ તો વન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા અંતર્ગત અજાણ્યા ઇસમો સામે FOR ફાડી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. રેવન્યુ વિસ્તારમાંથી કટિંગ થયેલું હોય પરિક્ષેત્ર વન અધિકારી જાતે ફરિયાદી બની અને ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવાની રહેતી હોય છે. કેટલા વૃક્ષો 6 જેટલા અંદાજિત વૃક્ષો કપાયેલા છે તો કપાયેલા વૃક્ષોના ગર્થવારી પત્રક અને એ બધું પર આગળની તપાસ જે છે એ ડુંગર દક્ષિણ
રેન્જના આરએફઓ શ્રી દ્વારા કરવામાં આવનાર છે। સાવરકુંડલાના વીજપડી ખાતે કોંગ્રેસના બે ધારાસભ્યોએ ખેડૂતો માટે લોકદરબારનું આયોજન કર્યું હતું। ધારાસભ્ય અમરીશ ડેર અને પ્રતાપ દુધાતનો પીજીવીસીએલ કચેરી ખાતે લોકદરબાર યોજાયો હતો। વીજપડી સબ ડિવિઝન કચેરી ખાતે ખેડૂતો પોતાના વીજ પ્રશ્નો લઈને પહોંચ્યા હતા, જેમાં ખેડૂતોએ બે ધારાસભ્યો તેમજ પીજીવીએલના અધિકારીઓની સામે રજૂઆત કરી હતી। ખેડૂતોએ અનિયમિત વીજળી ન મળી અને ટીસીના અનેક પ્રશ્નો પર પોતાના જે વિચાર હતા અને પોતાની જે સમસ્યા હતી એ પ્રશ્નના રૂપમાં સામે મૂક્યા હતા। આ સાથે સમાચારો જે અહીં પૂરા થાય છે। વધુ સમાચાર માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત। નમસ્કાર।